गिरघटड़ा उपरांत नवा बंदर थी पोलिस नी वधु टुकड़ीओ तैनात करवामां आवी छे अने हाल शहर में अजंपा भरी शांति छे। सूत्र पासेथी मळती माहिती प्रमाणे आ बनाव पाछळ थोड़ा मास पहला संपन्न थयेली नगरपालिका जिल्ला अने तालुका पंचायतनी चूंटणीओ वखतना डखा कारणभूत होवानी पण आशंका सेवाई रही छे। अमरेली शहर सुवर्णकारों द्वारा छेल्ला 36 दिवस की दुकाने बंद राखी धरना साथ विरोध प्रदर्शित कर एक्साइज ड्यूटी हटावा की मांग कर केन्द्र की सरकार सामने आंदोलन कर रही है। तो आज सुवर्णकारों अमरेली शहर बंद एलान आपम दुकाने सज्जड़ बंद राखी सुवर्णकारों की साथ रही व्यापारी जोड़ाया था। व्यापारी महामंडल चेम्बर ऑफ कॉमर्स सहित अनेक संस्थाओं बंद एलान में जोड़ाता सवार बजारों सुमसाम जवाया था। सोनी व्यापारी विरोध यथावत है त्यारे जूनागढ़ में सोनी व्यापारी भरत राणिंगा नामना युवाने फिनाइल गोड़ी खाई आत्महत्या प्रयास कर लीधो हो जेने लईने तेने सारवार अर्थे होस्पिटल खाते खसेड़वामां आव्यो। हड़तालना कारणे उभी थयेली बेकारी थी सोनी व्यापारीओ अने कारीगरो हताश बनी गया छे। त्यारे आवी रीते हताशामां आवी गयेला सोनी व्यापारीओए पोलीसनी अटकायत दरमियान आत्महत्यानो प्रयास करता सोनी व्यापारीओमां आ घटनाना घेरा प्रत्याघातो पड्या छे। तो आ तरफ भूजना हमीरसर तळाव नजीक भूज बुलियन मर्चंट एसोसिएशन द्वारा आ धरना करवामां आव्या हता। तो आ तरफ एक्साइज ड्यूटी विरोध कर रहेला सूरतना ज्वेलर्स द्वारा एक अनोखी रीते विरोध करवामां आव्यो हतो। पान कार्ड और एक्साइज नो जे कायदो केन्द्र सरकार द्वारा लादवामां आव्यो छे त्यारे ज्वेलर्स द्वारा भागड़ चार रस्ता पासे पान कार्ड जेनी पासे होय तेने ज फाफड़ा भजिया छास आपवामां आव्या हता। तो थोड़ा दिवस पहला भावनगर में सोनी व्यापारीओए विरोध करवानो अनोखो नुस्खो अपनाव्यो हतो। अहीं सोनी व्यापारीओ मुख्य बजार में भीख मांगवा नीकळ्या हता अने एकठी करेली रकम ने मनी ऑर्डर थी अरुण जेटली ने मोकलवानुं नक्की कर्युं हतुं। आ पहला भावनगर में ज सोनी व्यापारीओ द्वारा ननामी यात्रा काढ़ी विरोध दर्शावामां आव्यो हतो। बुलेटिन में आगळ वधीए अने एक ब्रेकिंग न्यूज सामे आवी रह्या छे। समाचार साथे आगळ वधीए अमदावाद में चिरीपाल कंपनी में एक भीषण आग ना समाचार सामे आवी रह्या छे। अमदावाद थी महत्वपूर्ण समाचार पीराणा रोड पासेनी आ घटना छे ज्यां एक कंपनी में भीषण आग लागवाथी अफड़ातफड़ी माहौल छे। लगभग 15 थी वधु फायर फाइटर घटनास्थले पहोंचीने आग पर काबू मेळवाना प्रयत्नो हाथ धरी रह्या छे। आग पर काबू मेळवानी कामगीरी हाल चालू छे जो कि 15 फायर फाइटर घटनास्थले होवाथी आग क्यारे काबू में आवशे तेनो अंदाजो हजी नथी लगावी शक्यो। चिरीपाल कंपनी में आग लागवाथी अफड़ातफड़ी माहौल छे। आग क्या कारणसर लागी छे तेने जाणवा माटेना पण हाल चक्रो गतिमान करवामां आवी रह्या छे। जो कि आग काबू में आवी गया बाद चोक्कस जे कारण छे ते सामे आवी जशे। आग पर काबू मेळवानी कामगीरी हाल चालू छे। 15 जेटला फायर फाइटरो हाल घटनास्थळ पर पहोंचीने आग ने ओलवाना प्रयत्नो शुरू करी दीधा छे। तो अमदावाद ना पीराणा रोड पास की आ घटना है जहां एक कंपनी में आग लागवा थी ज अफड़ातफड़ी मची गई। आग पर काबू मेळवानी कामगीरी हाल 15 फायर फाइटर ना अधिकारियों द्वारा चाली रही है। हाल चिरीपाल कंपनी की आसपास नो विस्तार जे छे ते विस्तार ने पण कॉर्डन करी लेवामां आव्यो छे अने आ आग वधु न प्रसरे तेना माटेना पण प्रयत्नो हाल चाली रह्या छे। आग क्या कारणसर लागी प्राथमिक जे कारणो जे तारणो मेळवी शकाय ते मुजब शॉर्ट सर्किट ना कारणे आग लागी होवाना पण प्राथमिक अंदाजा सामे आवी रह्या छे। जो के चोक्कस कारण कोई पुष्टि आ वातनी नथी थई शकी। अत्यार सुधी तपास चालू छे अने आग क्या कारणसर लागी ते तपास साथे ज मोटा प्रमाणमां नुकसानीनी पण भीती आगमां सेवाई रही छे। मौलिक धामे जे आ विषय पर वधु माहिती साथे जोड़ाई गया छे। मौलिक एक कंपनी में आग ना बनाव सामे आव्यो छे। आग पाछळना कारणों कोई जाणवा मळ्या छे चोक्कस? जी चोक्कस संजय ने आपने जणावी दीधुं के सांजना सुमारे जे पीराणा रोड आवेलो छे त्यां आगळ जे कंपनी बनावे छे यानू कारखानु छे त्यां आगळ आग लागवानो बनाव बांधवा पाम्यो हतो। जे संदर्भे फायर ब्रिगेडने कॉल मळता तरंत त्यां आगळ घटनास्थळे पहोंची अने आग बुझावानी कामगीरी चालू करी दीधी हती।
18થી વધુ ફાયર ટેન્કરને અત્યારે હાલ આગને બુઝાવવા માટેની કામગીરીમાં સોંપાઈ છે. જ્યારે મોટા પ્રમાણમાં લાખોનું નુકસાન કહી શકાય તેવું લાગી રહ્યું છે અને આગ પર અંશત જે કાબુ છે તે મેળવી શકાય છે, પરંતુ હજુ 2 કલાકની આસપાસ આ આગમાં સંપૂર્ણ કાબુ મેળવી શકાશે તેવું લાગી રહ્યું છે. હાલ કુછ આગ લાગવાનું કારણ છે તે જાણી શકાયું નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક ગરમીના કારણે આ આગ લાગી હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે. મૌલિક, જે ફાયર ફાઈટર ઘટના સ્થળે છે તેઓના અધિકારીઓ દ્વારા કે પછી આ જે કંપનીના સંચાલકો છે, આ સંચાલકો દ્વારા કોઈ માહિતી સામે આવી છે કે આ કંપનીમાં જે રીતે આગ પ્રસરી છે, લગભગ 15થી વધુ ફાયર ફાઈટરને જે બોલાવવામાં આવ્યા છે એટલે કે આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું છે, કોઈ નુકસાનીનો આંકડો અત્યાર સુધી સામે આવ્યો છે, કોઈ વાતચીત થઈ છે? જે ચોક્કસની પેલી અત્યારે જે કાપડની મિલ કહી શકાય તેવી નાનકડી મિલ હતી અને તેના કારણે આ આગ લાગી છે અને અધિકારીઓનું માનવું છે કે ખરેખર અહીંયા જે ફાયર સેફ્ટીના જે સાધનો હોય તેની પણ ક્યાંક ને ક્યાંક અછત હતી અને તેના કારણે આગ પર અત્યારે સંપૂર્ણપણે આ કાબુ મેળવી શકાયું નથી, જેથી કરી કરોડો રૂપિયાનું જે નુકસાન છે તે લાગ્યું હોઈ શકે અને તે બાબતે જો જરૂર પડે નોટિસ આપવાની થતી હશે તો ફાયર બ્રિગેડ દ્વારા તેને નોટિસ આપી અને આ જે મિલ છે તેને બંધ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. હાલ તો 18થી વધારે જે ફાયર ટેન્કરો છે પાણીના, તે પાણીનો મારો ચલાવી અને આગને બુઝાવવાની પ્રથમ કામગીરી છે તે ફાયર ફાઈટરો દ્વારા કરવામાં આવી છે. મૌલિક, આ જે કંપનીમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે, જે રીતે અત્યારે આપે જણાવ્યું કે હજી કોઈ ચોક્કસ કારણ સામે નથી આવી રહ્યું, એ ચોક્કસ કારણ સામે આવતા હજી વાર લાગશે, આગ ઓલવતા અને તેને કુલિંગ થતા બાદ આ જે તપાસ છે તે હાથ ધરાશે. કોઈ જાનમાલના કે કોઈ ઈજાગ્રસ્તના નુકસાન સામે આવ્યા છે અને આસપાસનો જે વિસ્તાર છે તેની પરિસ્થિતિ શું છે? બિલકુલ, આસપાસના પરિસ્થિતિની વાત કરું તો આજુબાજુમાં જે જીઆઈડીસી વિસ્તાર છે ત્યાં આગળ દરેક અનેક નાની મોટી ફેક્ટરીઓ આવેલી છે અને તે જગ્યાએ આગ લાગવાનો બનાવ બનાવ્યા છે. હાલની વાત કરીએ તો કરોડો રૂપિયાનો જે નુકસાનનો આંકડો છે તે જાણવા મળી રહ્યો છે અને ફાયર સેફ્ટીના અભાવના કારણે આ બનાવ બનવા પામ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. ત્યારે બીજી તરફ એ પણ વાત માનવી રહી કે અત્યારે જે આગનું પ્રમાણ છે તેનું એક પાછળનું કારણ જે ગરમી છે તે પણ હોઈ શકે અને કેટલીક વખત જે માર્ચ એન્ડિંગ અને જે એપ્રિલ હોય છે ત્યારે ક્યારેક જે ઇન્સ્યોરન્સ પકવવાનું હોય છે તે ઇન્સ્યોરન્સ પકવવાના કારણે પણ કેટલીક જગ્યાએ આગ લાગતા હોવાનું અગાઉ જે કારણો છે તે બહાર આવે છે. ત્યારે ખરેખર આ આગ લાગવાનું કારણ જો કયું છે તે જાણવું જોઈએ. મૌલિક, આભાર. અને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, આ સમાચાર તરફ કરવામાં આવે નજર. તો અમદાવાદમાં રાજુ ચાંદક ફાયરિંગ કેસ મામલે એક અપડેટ સામે આવી રહી છે, આ સમાચાર તરફ કરીએ નજર. તો આરોપી ડોક્ટર કે ડી પટેલ કોર્ટ સમક્ષ હાજર થયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આસારામની મુશ્કેલી હવે વધી શકે છે. એસઓજી ક્રાઇમ દ્વારા હવે તેની પૂછપરછ કરવામાં આવશે અને પૂછપરછમાં કેટલાક મોટા ખુલાસા થવાની પણ શક્યતા સેવવામાં આવી રહી છે. આસારામની હવે મુશ્કેલીમાં વધારો થશે. સાક્ષીઓ પર હુમલાના કેસમાં સાધક ડોક્ટર કે ડી પટેલ કોર્ટ સમક્ષ હવે હાજર થશે. એસઓજી દ્વારા જે સમગ્ર પૂછપરછ કરવામાં આવશે તેમાં આસારામનું નામ ખુલે છે, અન્ય કેટલાક મોટા નામો ખુલે છે તે પણ જોવું રહ્યું. અને સાથે જ આજે તમામ સાક્ષીઓ છે તેઓને ખતમ કરવાની, નાબૂદ કરવાની જે વાત છેલ્લા કેટલાય સમયથી સામે આવી રહી છે તેમાં પણ મોટા ખુલાસાઓ સામે આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. પલક પંચાલ આ વિશે પર વધુ માહિતી આપશે. પલક, કેડી પટેલ ને પૂછપરછમાં કેવા પ્રકારના ખુલાસાઓની શક્યતા, કેવી મુશ્કેલી આસારામની? હા જી, ચોક્કસ સંજીવની, જે રીતે કેડી પટેલ જે ફરાર હતો, જે આ રાજુ ચાંદા કેસ પર જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું એને લઈને કેડી પટેલ આજે મેટ્રો કોર્ટમાં અહીં હાજર થયો છે. ખાસ કરીને મેટ્રો કોર્ટમાં એને જામીન અરજી ફાઇલ કરી હતી કોર્ટ સમક્ષ હાજર થવા માટે, જે કોર્ટે ફગાવી દીધી છે. અત્યારે હાલ એસઓજી ક્રાઇમ એની ધરપકડ કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. આ ધરપકડની સાથે સાથે કેડી પટેલે છે આજે કાર્તિક પકડાયો હતો શાર્પશૂટર, એને પૈસા પણ આપ્યા હતા, સંચાલક પણ છે અને આસારામની મોટા ભાગની નાણાંની લેવડ દેવડ જે કેડી પટેલ કરી રહ્યો છે એવું પણ માનવામાં આવી રહ્યું છે કે કેડી પટેલ છે એ સાક્ષીઓ પર હુમલા કરવા માટે સોપારી પણ એને આપી હોય. આ તમામ ખુલાસાને લઈને ખાસ હવે આગળના વધુ ખુલાસા શું થાય છે, ક્રાઇમ બ્રાન્ચ કેવી રીતના એસઓજી ક્રાઇમ કેવી રીતે પૂછપરછ કરે છે. ખાસ કરીને વાત કરવામાં આવે આસારામની, તો આસારામ પર જો કેડી પટેલની વધુ પૂછપરછ કરવામાં આવે ને આસારામનું નામ ખુલશે તો આસારામ દ્વારા જે રીતે કેડી પટેલ મારફતે સાક્ષીઓ પર હુમલા કરવામાં આવી રહ્યા છે અને એને લઈને પણ કાયદાકીય કલમ રીતે એના ઉપર કાયદાની કલમ લગાવી અને વધુ પૂછપરછ કરવાની હાથ ધરવામાં આવશે. સંજીવની, પલક આભાર.
અને એક મહત્વપૂર્ણ સમાચાર સાથે બુલેટિનમાં આગળ વાત કરીએ. ઈશરત જહા એન્કાઉન્ટર કેસ મામલેની અપડેટ છે જે સામે આવી રહી છે. અમદાવાદથી આ સમાચાર તરફ કરીએ નજર. ઈશરત જહા એન્કાઉન્ટર કેસ મામલે આઈએસપી સતીશ વર્માને ચાર્જશીટ અને કેટલાક સમાચારો સાથે બુલેટિનમાં આગળ વધીશું. હાલ એક બ્રેક. વેલકમ બેક. સમાચારમાં આગળ વધુ એક મહત્વના સમાચાર સાથે વધીએ. આજે વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે રાજ્યના મુખ્યમંત્રી આનંદીબહેને માતર અને મહેમદાબાદ ખાતે પાણી પુરવઠા અને સામૂહિક આરોગ્ય કેન્દ્રનું ઉદઘાટન કર્યું હતું. રાજ્ય સરકારે મહિલાના આરોગ્યની જવાબદારી ઉપાડી છે. સીએમ આનંદીબહેન પટેલ દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું. મહિલાઓ માટે કેન્સરની સારવાર પણ હવે મફત આપવામાં આવશે. ખેડૂતોને ઓછા વ્યાજે લોન આપી હોવાની પણ વાતનો ઉચ્ચારણ આનંદીબહેન દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે જ 2% પ્રીમિયમ પર ખેડૂતોને પાક વીમો પણ મળી રહ્યો છે. તો ખેડામાં સીએમએ મુખ્યમંત્રી નિદાન યોજનાનું આજે લોકાર્પણ કર્યું હતું અને સાથે જ મહિલાઓને કેન્સરની સારવાર મફત આપવાની પણ જાહેરાત કરી હતી. આગળ વાત કરીએ પંચમહાલના અતિ પછાત ગણાતા મોરવા હડફમાં આજે મુખ્યમંત્રી આનંદીબહેન પટેલ પાણી પુરવઠા યોજનાનું ખાતમુહૂર્ત કર્યું. સિંચાઈ માત્ર વરસાદી પાણી પર આધાર રાખતા મોરવા હડફમાં 137 કરોડના ખર્ચે તૈયાર કરાયેલા આ યોજનાથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી શકશે. આ યોજના થકી વિસ્તારમાં પાણીનો ઉકળતો પ્રશ્ન નો ઉકેલ આવશે તેવી આશા મુખ્યમંત્રી દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે પાણી પુરવઠા પ્રધાન વિજય રૂપાણી અને દાહોદના સાંસદ અને ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા. આગળ વધીએ વાત કરીએ ગાંધીનગરની. તો વિધાનસભામાં પસાર થયેલ વિધેયકોને હવે મંજૂરી મળી ગઈ હોવાના સમાચાર ગાંધીનગરથી પ્રકાશમાં આવ્યા છે. રાજ્યપાલે વિધેયકોને મંજૂરી આપી છે. વિધાનસભાના પસાર થયેલા વિધેયકોને મંજૂરીમાં સ્ટેમ્પ સુધારા વિધેયક અને જમીન મહેસૂલી સુધારા વિધેયકને રાજ્યપાલ તરફથી મંજૂરીની મહોર મરાઈ છે. વિદ્યુત શુલ્ક સુધારા વિધેયક અને પૂરક વિનિયોગ વિધેયકને પણ મંજૂરીની મહોર રાજ્યપાલે મારી છે. વાત ભરૂચની. ભરૂચમાં એક જ દિવસે 2 અકસ્માત સર્જાતા ચકચાર મચી જવા પામી છે. ભરૂચના દહેજ રોડ પર આવેલ નવેઠા નજીક કાર અને ખાનગી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર 4 લોકોના મોત નીપજ્યા હતા. ભરૂચના દહેજ ખાતે આવેલ રિલાયન્સ કંપનીમાં થર્મેક્સ કંપનીમાંથી નાઇટ ડ્યુટી પૂરી કરીને કર્મચારીઓ કારમાં પરત ફરી રહ્યા હતા ત્યારે સામેથી આવતી એક ખાનગી બસ સાથે અકસ્માત થતા કારમાં સવાર થર્મેક્સ કંપનીના 3 ઇજનેર સહિત ડ્રાઈવરનું ઘટના સ્થળે જ મોત થયું. તો બીજી તરફ ભરૂચ જંબુસર રોડ પર આવેલ થામગામ નજીક બિરલા ગ્રાસિમ કંપનીની લક્ઝરી બસનો અકસ્માત નડ્યો જેમાં 10થી વધુ કર્મચારીઓને નાની મોટી ઈજા પહોંચી છે. જૂનાગઢ જિલ્લાની બહાઉદ્દીન આર્ટસ કોલેજમાં ઇન્ટરનલ માર્ક્સની વેબસાઇટનો યુઝર આઈડી અને પાસવર્ડ લીક થઈ ગઈ હોવાની જાહેરાત થતા હોબાળો મચી ગયો. બહાઉદ્દીન આર્ટસ કોલેજમાં અભ્યાસ કરતા 400થી વધુ વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા થઈ શકે તેવી આ ગંભીર બેદરકારી ખુલ્લી પડતા વિદ્યાર્થી અને પ્રોફેસરોમાં પણ દોડધામ મચી છે. વિદ્યાર્થીઓને કોલેજ દ્વારા 30 માર્ક્સમાંથી માર્ક્સ આપવાની જવાબદારી કોલેજના પ્રિન્સિપલની હોય છે, પરંતુ પ્રિન્સિપાલ દ્વારા આ જવાબદારી નિભાવવાને બદલે આ કામ કોલેજના પ્રોફેસરોને સોંપવામાં આવ્યું હતું. તો બીજી બાજુ કોલેજમાં હાજર થયેલા પ્રિન્સિપાલ નીલાબહેન ઠાકરે પાસવર્ડ લીક થવાની વાતને ખોટી સાબિત કરી છે. અમદાવાદ શહેરની શાહીબાગ વિસ્તારની પ્રતિષ્ઠિત રચના સ્કૂલમાંથી 11 બાળકોને કાઢી મૂકવામાં આવ્યા છે. જેણે આરટીઈ હેઠળ પ્રવેશ આપેલા વિદ્યાર્થીઓને શાળાની બહાર કાઢી મુકાયા. મહત્વનું છે કે વાલીઓને વર્ષ દરમિયાન અલગ અલગ ડોક્યુમેન્ટ્સ માંગી શાળા દ્વારા હેરાન પરેશાન કરવામાં આવતા હતા અને અંતે 1 વર્ષ બાદ આ વિદ્યાર્થીઓને શાળામાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. અને મહત્વની વાત એ પણ છે કે આ વિદ્યાર્થીઓને શાળામાંથી પ્રવેશ રદ કરવાના કારણો પણ અપાયા છે. આ પ્રકારે શાળા દ્વારા ગરીબ બાળકોને પ્રથમ તો વર્ષ દરમિયાન વિવિધ હેરાનગતિ કરી વાલીઓ શાળા છોડી દે તે કાર્યવાહી કરાઈ અને અંતે જ્યારે આ બાળકો છોડવા તૈયાર ન થયા ત્યારે તેમણે વિવિધ કારણો આગળ ધરી શાળામાંથી કાઢી મૂકવાનો તગલગી નિર્ણય શાળા સંચાલકો દ્વારા લેવામાં આવ્યો.
બધા બાળકોને પહેલા ધોરણમાં એડમિશન આપી દેવું. આટલા સમય પછી હવે શાળા એવું કહે છે કે તમારા બીપીએલ ખરાબ છે, ખોટા છે, ઇનવેલિડ છે, અને બધા બાળકોને એમણે કાઢી મૂક્યા. બાળકો હવે ક્યાં જશે? કેમ કે ગઈ સાલ એ લોકો સીબીએસઈમાં સિનિયર કેજીમાં દાખલ થયા એ વખતે એ લોકો કોઈ પણ સ્કૂલમાં પહેલા ધોરણમાં દાખલ થઈ શક્યા હોત. હવે એમનું એક વર્ષ બગડ્યું છે, હવે બીજા ધોરણના બદલે હવે એ કયા વર્ષમાં એ પ્રવેશ મેળવ્યો એ જ એક સવાલ છે. અમરેલી શહેરમાં આવેલી પ્રતાપરાય આર્ટસ કોલેજમાં સેમેસ્ટર 4ની પરીક્ષામાં 7 કોપી કેસ નોંધાયા છે. ઉલ્લેખનીય છે કે શહેરની કે પારેખ કોમર્સ કોલેજમાં ગેરરીતિના 72 કોપી કેસ નોંધાયા બાદ પરીક્ષા કેન્દ્ર રદ કરવામાં આવ્યું હતું, જેને કારણે કે પારેખ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓની પરીક્ષા પ્રતાપરાય આર્ટસ કોલેજમાં લેવાઈ હતી, જેમાં કુલ 1948 વિદ્યાર્થીઓને પરીક્ષા અપાઈ, જેમાંથી 7 વિદ્યાર્થીઓને સ્કવોડે કોપી કરતા પકડી લીધા હતા. વાત રાજકોટની કરીએ. રાજકોટ મહાનગરપાલિકા અને શિક્ષણ સમિતિના સંયુક્ત પ્રયાસોથી શહેરમાં 2 નવી અંગ્રેજી માધ્યમની સ્કૂલ શરૂ કરવા માટેની જાહેરાત કરવામાં આવી છે. નવી અંગ્રેજી શાળામાં પ્રવેશ માટે ડ્રો સિસ્ટમથી પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, પરંતુ બીજી વિપક્ષોએ એવા આક્ષેપ કર્યા છે કે મહાનગરપાલિકાની ઘણી સરકારી સ્કૂલો બંધ થઈ ગઈ છે ત્યારે માત્ર લોકોની વાહવાહી મેળવવા માટે અંગ્રેજી માધ્યમની સ્કૂલની જાહેરાત કરાઈ છે. અમદાવાદમાં ફાયર સેફટી ન ધરાવતા બિલ્ડિંગોને એએમસી દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. એસજી હાઈવે પર આવેલા સર્જન ટાવરમાં 3 બ્લોકને સીલ મારી દેવાયા છે અને ન્યુયોર્ક ટાવરમાં 30 જેટલી કમર્શિયલ દુકાનોને સીલ કરી દેવાઈ હતી. આ બાબતે દુકાનદારોમાં રોષ પણ ફેલાયો હતો, ત્યારે બીજી તરફ મનપાના અધિકારીઓ દ્વારા છેલ્લા 3 દિવસથી સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં નવા પશ્ચિમ ઝોનમાં 23 પાર્ટી પ્લોટ, કોફી બારને તેમજ હુક્કા બારને સીલ કરવામાં આવ્યા છે. આ સાથે જ બુલેટિનમાં વધુ એક બ્રેક. ભોજન આવ્યું છે વિવાદમાં. વાત અમરેલીના નાની કુંડળ ગામની છે, જ્યાં આવેલી એક સરકારી પ્રાથમિક શાળામાં ચોખાની બોરીઓ સાથે એક બોરી યુરિયા ખાતરની મળી છે. આ ઘટનાની જાણ જે તે અધિકારીઓને થતા તેમણે બાબરાના મામલતદારને જાણ કરી હતી, જેથી મામલતદાર સહિતની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે પ્રાથમિક શાળાને દર મહિને 6 બોરી ચોખાની આપવામાં આવે છે. આ શાળામાં 550 જેટલા વિદ્યાર્થી અભ્યાસ કરે છે. હવે સવાલ એ પણ છે કે ચોખાની બોરીઓ સાથે યુરિયા ખાતરની એક બોરી ક્યાંથી આવી? મધ્યાહન ભોજન વિભાગમાં ચોખાના જથ્થામાં ખાતરના દાણા નીકળ્યા છે તેવા તમારા સમાચાર મળતા આજરોજ રૂબરૂ તપાસ માટે આવેલ છે. મોડાસા ચાર રસ્તા પાસે એક યુવકે આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. દારૂબંધીના કડક અમલ માટે દવા પી જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરતા તેને 108 દ્વારા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. આથી પોલીસે ઘટનાસ્થળે પહોંચીને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ઈશ્વર જહા એન્કાઉન્ટર કેસ મામલે ધરપકડ કરાયેલા પૂર્વ પોલીસ અધિકારી એવા ડીજી વણઝારા 9 વર્ષ બાદ આવતીકાલે ગુજરાતમાં આવશે. મુંબઈથી હવાઈ માર્ગે તેઓ અમદાવાદ એરપોર્ટ પર સવારે 9 કલાકે આવશે, જ્યાં તેમના પરિવાર અને સ્નેહીજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાશે. મહત્વનું છે કે 9 વર્ષ બાદ ઘર વાપસીને લઈ પરિવારજનોમાં અનેરી ખુશીની લાગણી પ્રસરી છે, જેને લઈ ગાંધીનગરના ટાઉન હોલ ખાતે તેમના સ્વાગતની પણ ભવ્ય તૈયારીઓ શરૂ કરાઈ છે. પુત્ર તરીકે આપને કહું કે જેમ ધરતી માતા ક્યારેક ઉનાળાના અંતની અંદર ખૂબ જ સૂકી ભટ્ટ થઈ અને પાણી માટે જેટલી તરસતી હોય છે, એ જ પ્રકારે સમગ્ર પરિવાર અને હું એમનો પુત્ર એ એટલી જ લાગણી અને એટલા જ ઉત્સાહ અને ઉમળકા ભેર અમે રાહ જોઈએ છીએ. ગુજરાતના વધુ એક આઈપીએસ અધિકારીને સીબીઆઈમાં ડેપ્યુટેશન મળ્યું છે. છેલ્લા ઘણા સમય સુધી સુરત પોલીસ કમિશનર તરીકે ફરજ બજાવનાર અધિકારી રાકેશ અસ્થાનાને સીબીઆઈમાં એડિશનલ ડિરેક્ટર તરીકે નિયુક્તિ મળી છે, તો બીજી બાજુ એકે શર્માને સીબીઆઈમાં જોઈન્ટ ડિરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન મોદીની ગુડબુકમાં આવતા અધિકારીઓના પ્રમોશનની ચર્ચા ચાલી રહી છે, જેમાં 3 અધિકારીઓ શિવાનંદ ઝા, રાકેશ અસ્થાના અને એકે શર્માનું નામ ચર્ચામાં હતું.
ત્યારે સુરતમાં પોલીસ કમિશનર રહેલા તેમજ એસઆરપીમાં એડિશનલ ડીજી તરીકે બદલી મેળવ્યા બાદ રાકેશ અસ્થાનાને પ્રમોશન મળ્યું છે અને સીબીઆઈના એડિશનલ ડિરેક્ટર તરીકે તેઓ નિયુક્ત થયા છે. તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી એ કે શર્માને સીબીઆઈમાં જોઈન્ટ ડિરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ગાંધીનગર જિલ્લાના નભોઈ પાસે આવેલી 200 કરોડથી વધારેની કિંમતની જમીન બે વાર વેચી બિલ્ડર દ્વારા કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું પ્રકાશમાં આવ્યું છે. પોલીસે આ કેસમાં બિલ્ડર વિશ્વબંધુ પટેલની ધરપકડ કરી છે, જ્યારે અન્ય 10 લોકો સામે પણ કૌભાંડ અને છેતરપિંડીની ફરિયાદ હાથ ધરી છે. જોકે બિલ્ડરની તબિયત લથડતા ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં તેને દાખલ કરવામાં આવ્યો. મળતી વિગત મુજબ જમીન પર 1996માં પ્લોટની સ્કીમ મૂકીને 143 પ્લોટનું બુકિંગ કરવામાં આવ્યું હતું. જોકે આ જમીનની કિંમત કરોડો રૂપિયા થતા થોડા જ વર્ષોમાં પ્લોટની સ્કીમ મૂકનાર બિલ્ડર વિશ્વબંધુ પટેલ દ્વારા આ જમીન અમદાવાદના અન્ય બિલ્ડરને વેચી મારવામાં આવી હતી. તો આજે ગુજરાતમાં અત્યારે બસ આટલું. જતા જતા જોવાનું ચૂકશો નહીં રાજ્યના કેટલાક સમાચારો સંક્ષિપ્તમાં. ભાવનગર જિલ્લાના ખેડૂતોને શેત્રુજી ડેમના ડાબા કાંઠાની કેનાલમાંથી પાણી આપવાનું બંધ કરવામાં આવતા ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ડેમમાં 15 ફૂટ પાણી હોવા છતાં સરકારે પાણી બંધ કરતા ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું અને જો પાણી આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. ભાવનગર તળાજા ખાતે કેનાલમાંથી પાણી છોડવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવા જઈ રહેલા ખેડૂતોએ રસ્તામાં ચક્કાજામ કર્યો હતો, જેના કારણે પોલીસ અને ખેડૂતો વચ્ચે અથડામણ થઈ હતી અને પોલીસે લાઠીચાર્જ કર્યો હતો, જેથી 4-5 ખેડૂતોને ઈજા પહોંચી હતી. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાંથી ઈંટના ભઠ્ઠા ધરાવતા લોકોને એક દિવસના ધરણા યોજ્યા હતા. મહત્વનું છે કે ઈંટના ભઠ્ઠા ધરાવતા લોકોને માટી ઉપાડવા માટે ભૂસ્તર વિભાગે મંજૂરી આપી હતી. ત્યારબાદ આ વિસ્તારમાં કેટલાક અજાણ્યા તત્વો આવીને માટી ઉપાડવા ના દેતા આજે એક દિવસ માટે સિદ્ધર ગામે ધરણા યોજવામાં આવ્યા હતા.